हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा किचन में। आज आपणे एक इडली बनावशुं, पण कंईक नवुं ज वेरिएशन स्टफ इडली रोल बनावशुं। तो खावामां एकदम टेस्टी अने यम्मी लागता आ स्टफ इडली रोल केवी रीते बने छे चालो जोई लईए। एना माटे मैं अहींया एक बाउल लीधुं छे, एमां 2 नानी वाटकी भरी अने झीणो रवो लई लीधो छे। ए ज वाटकीना मापथी आपणे 1 वाटकी खाटुं दહીં लई लईशुं અને 1 વાટકી પાણી ઉમેરી દેવાનું છે। હવે પહેલા આ બધા મિશ્રણને હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લઈશું। આ મિશ્રણ આપણે મિક્સ થઈ ગયું પણ હજુ થોડું થીક છે, તો એમાં હજુ અડધી વાટકી પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું। આપણે આ મિશ્રણને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી રવો છે એ पाणी एब्सॉर्ब करी लीए अने मिश्रण सरस मीडियम थीक थई जाए। हवे आने आपणे 15 मिनिट रेस्ट आपवा राखी दईशुं। एना स्टफिंग माटे एक वासणमां 2 चमची तेल लई लईशुं, अर्धी चमची राई, अर्धी चमची जीरुं, 5 થી 6 मीठा લીમડાના पान અને 5 चमची हींग उमेरी दईशुं। राई अने जीरुं ककड़ी जाए एटले एक मीडियम साइजनी डુંગળી ઝીણી સમારીને उमेरी दईशुं। आ डુંગળીને આપણે 1 થી 2 મિનિટ માટે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લઈશું। હવે એમાં 1 ચમચી આદુ મરચાની પેસ્ટ ઉમેરી દઈશું। અહીંયા તીખા લીલા મરચાં ઉમેરેલા છે, એને 30 સેકન્ડ માટે ડુંગળીના મસાલા સાથે સાંતળી લઈશું। હવે એમાં 5 ચમચી હળદર, 5 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચીથી પણ ઓછું મીઠું અને 5 ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું અને એને સરસ મિક્સ કરી દઈશું। હવે અહીંયા મેં 2 મોટી સાઇઝના બટેટા બાફી અને મેશ કરીને લઈ લીધા છે, એ ઉમેરી દઈશું અને સરસ રીતે એને મિક્સ કરી લઈશું। તો આપણું અહીંયા સ્ટફિંગ રેડી થઈ ગયું છે, એને ઠંડુ થવા દઈશું અને આપણે જે રવો 15 થી 20 મિનિટ માટે રેસ્ટિંગ માટે રાખેલો એ પણ સરસ ફૂલી ગયો છે, એને મિક્સ કરી લઈશું એકવાર। અને હવે એમાં રેગ્યુલર ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે, 1 પેકેટ એ ઉમેરી દઈશું અને 1 થી 2 ચમચી આપણે પાણી ઉમેરી દઈશું ઈનો ફ્રૂટ સોલ્ટને એક્ટિવેટ કરવા માટે। અને હવે આ મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું। સાથે સાથે તેમાં 1 ચમચી મીઠું પણ ઉમેરી દઈશું। આને 30 સેકન્ડથી 1 મિનિટ જેવું આપણે સરસ રીતે ફેટી લઈશું। હવે આપણે આ સ્ટફ ઇડલી રોલ નથી તો ઢોકરિયામાં બનાવવાના કે નથી કોઈ વાટકીમાં બનાવવાના, એને આપણે બનાવશું ગ્લાસમાં। તો અહીંયા મેં એક સરખી સાઇઝના 2 ગ્લાસ લઈ લીધા છે, એને અંદરની સાઈડે તેલથી સરસ ગ્રીસ કરી લીધા છે। એમાં 2 ચમચી જેટલું આ બેટર આપણે ઉમેરી દઈશું, અડધાથી પણ ઓછું રહે એટલું। અને હવે જે આપણું સ્ટફિંગ હતું એ ઠંડુ થઈ ગયું છે, તો એના આપણે સિલિન્ડર શેપના રોલ બનાવી લઈશું। એને આપણે વચ્ચે એસેમ્બલ કરવાના છે, અથવા તો તમારી ગ્લાસની જે સાઇઝ હોય એ સાઇઝનો રોલ તમે મેઝર કરી અને બનાવી લેવાનો। અહીંયા વચ્ચે હું આપણે જે સ્ટફ કરેલો રોલ છે એ ઉમેરી દઈશ। હવે બંને ગ્લાસમાં સ્ટફિંગવાળો રોલ મૂકી દીધો છે અને ઉપરથી આપણે ઇડલીનું મિશ્રણ ઉમેરી અને રોલને કવર કરી દઈશું। અહીંયા મેં બંનેને આખા ભરેલા છે, તમે એક આંગળ ઓછું ભરજો સ્ટફિંગ, જેથી ડિમોલ કરવામાં તમને સરળતા રહે। હવે અહીંયા મેં અગાઉથી કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધેલું હતું, એમાં બંને ગ્લાસને સરસ રીતે અસેમ્બલ કરી દઈશું અને ઢાંકી 10 થી 12 મિનિટ માટે જ આપણે એને વરાળે બાફી લઈશું। આપણે અહીંયા સ્ટફ ઇડલી રોલ બફાઈને તૈયાર થઈ ગયા છે। 5 મિનિટ એને ઠંડુ થવા દઈ અને પછી ચાકુની મદદથી અથવા તો ચમચીના પાછળના ભાગની મદદથી હળવે હળવે રહી અને આપણે આ બંને સ્ટફ ઇડલી રોલ ડિમોલ કરી લઈશું। તો તમે જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા ટેમ્પટિંગ આપણા સ્ટફ ઇડલી રોલ બનીને તૈયાર થઈ ગયા છે। હવે એનો સ્વાદ 2 ગણો વધારવા એક સરસ મજાનો તડકો કરી લઈશું। તો એના માટે 2 ચમચી તેલ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી હળદર અને 5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 30 સેકન્ડ માટે એને સાંતળી લઈશું। હવે એને વાસણમાં સરસ મજાનું સ્પ્રેડ કરી લઈશું અને જે આપણા સ્ટફ ઇડલી રોલ કરેલા છે સ્ટીમ કરેલા, એને આમાં અલટ પલટ કરી ફેરવતા જઈ અને વઘારની ફરતી બાજુથી સરસ મજાના કોટ કરી લઈશું। તો આવી રીતે હું બધા સ્ટફ ઇડલી રોલને વઘારથી સરસ રીતે કોટ કરી લઈશ।
તો તમે જોઈ શકો છો આપણા સ્ટફ ઇડલી રોલ વઘારથી સરસ રીતે કોટ થઈ ગયા છે. હવે હું તમને કટ કરી અને એના પીસીસ બતાડી રહી છું. તો આ સ્ટફ ઇડલી રોલ ખાવામાં ટેસ્ટી અને યમ્મી તો છે, પણ કટ કરવામાં પણ એટલા સોફ્ટ અને સરળતાથી થઈ જાય છે. તો આપણા સ્ટફ ઇડલી રોલ બનીને તૈયાર થઈ ગયા છે. એને કોકોનટ ચટણી જોડે સર્વ કર્યા છે. તમને પણ મારી આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મારી આ રેસીપી વિડીયો પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.